નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ગત વિડીયો લેક્ચરમાં આપણે બે કેપેસિટરનું શ્રેણી જોડાણ લેશું અને બે જુદા જુદા કેપેસિટન્સવાળા કેપેસિટરને શ્રેણીમાં જોડીએ તો એના સંતુલ્ય કેપેસિટન્સનું સૂત્ર મેળવ્યું. આજે આપણે જુદા જુદા કેપેસિટન્સવાળા એન એટલે કે ઘણા બધા 2, 4, 5 એવા એન કેપેસિટરોને શ્રેણી જોડાણનું અસરકારક કેપેસિટન્સ અથવા સમતુલ્ય કેપેસિટન્સ પણ કહી શકે એનું સૂત્ર મેળવવાનું છે. તો માની લો જુદા જુદા એન ઘણા બધા ને કોઈ પણ સંખ્યા હોઈ શકે, અત્યારે આપણે એન છે એમ કહીએ. તો જુદા જુદા એન કેપેસિટર છે જેને આપણે શ્રેણીમાં જોડ્યા છે. એકનું કેપેસિટન્સ C1 છે, બીજાનું C2 છે, ત્રીજાનું C3 છે, એવી રીતે એન છે. અને એનમાં એનમું જે કેપેસિટર છે એનું કેપેસિટન્સ CN છે, બરાબર. તો આવા ઘણા બધા કેપેસિટરને જોડ્યા છે અને શ્રેણી જોડાણમાં દરેક કેપેસિટરનો વિદ્યુત ભાર સમાન હોવાનો તો આપણે ક્યુ વડે દર્શાવ્યો છે, બરાબર. માની લો કે C1 છે, કેપેસિટર જે C1 છે એના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V1, C2ના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V2, C3ના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V3 અને CNના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત VN છે, બરાબર. અને અહીંયાથી આપણે આવી રીતે આમ બેટરી જોડીએ, જે વધેરા ટર્મિનલ છે છેલ્લા બે ત્યાંથી આવી રીતે આમ બેટરી જોડીએ તો આ એન કેપેસિટરોનું શ્રેણી જોડાણ છું, બરાબર. હવે આ એન કેપેસિટરની જગ્યાએ હું સિંગલ કેપેસિટર દર્શાવું સી વડે, બરાબર. તો એના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બેટરીના વોલ્ટેજ જેટલો જોવાનો અને શ્રેણીમાં વિદ્યુત ભાર પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ, તો શ્રેણીમાં વિદ્યુત ભાર સમાન હોય તો આ જે સી કેપેસિટર સમતુલ્ય કેપેસિટન્સ છે એના પરનો વિદ્યુત ભાર પણ ક્યુ જ થવાનો, બરાબર. તો આ સીનું સૂત્ર મેળવવાનું છે. હવે તમે જાણો છો એમ કે આ જે વી છે બેટરીના વોલ્ટેજ વી, એ આ દરેક કેપેસિટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સરવાળા બરાબર થશે. તો વી બરાબર થશે V1. શ્રેણી જોડાણમાં કુલ વિદ્યુત સ્થિતિમાને દરેક કેપેસિટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સરવાળા જેટલું થાય, બરાબર. અને પ્લસ VN. હવે તમે જાણો છો કે હું C1 લખીશ, C1 બરાબર લખીશ Q/V1. તો ત્યાંથી હું જો V1 સૂત્રનો કરતા બનાવું તે થશે Q/C1. V1 થશે Q/C1. V1 થશે Q/C1. V2 થશે Q/C2. V3 થશે Q/C3. અને VN થશે Q/CN. અંશમાંથી ક્યુ સામાન્ય લઈશ તો થશે V=Q(1C1+1C2+1C3)/1CN. તો આવું મળશે આપણને. જ્યાંથી ક્યુને જો હું છેદમાં લઈ જાઉં તો મને મળશે Q/V બરાબર (1C1+1C2+1C3)/(1CN). અને તમે જાણો છો Q/V એ છે 1C, જ્યાં C એ સમતુલ્ય કેપેસિટન્સ છે. તો 1C થશે (1C1+1C2+1C3)/(1CN), બરાબર. તો એવું આપણને સમતુલ્ય કેપેસિટન્સનું સૂત્ર મળશે. તો જ્યારે એન જુદા જુદા મૂલ્યના કેપેસિટરોને તમે શ્રેણીમાં જોડો તો એનું સમતુલ્ય કેપેસિટન્સ આ સી છે, જે આ સૂત્ર પરથી મળે. તો શ્રેણી જોડાણમાં તમને સમતુલ્ય કેપેસિટન્સ કંઈક આવી રીતે મળશે, બરાબર. એન જુદા જુદા વિદ્યુત ભારો હોય તો એની માટેનું સમતુલ્ય કેપેસિટન્સનું સૂત્ર એ આ થશે, બરાબર. 1C(1C1+1C2+1C3)/1CN થશે.